દર્શક મિત્રો, હું છું સોનલ ટોપીવાલા. હેલ્થ પ્લસ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે વિશ્વ કેન્સર દિવસ છે, એ નિમિત્તે આજે આપણા સ્ટુડિયો પર નિલેશભાઈ મહારે અને નિકુંજભાઈ ઠવિઠાણી, આપનું હાર્દિક સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. નિલેશભાઈ, આપના વિશે અમારા દર્શકોને પરિચય આપજો. હું ડૉક્ટર નિલેશ મહાલે, હું ભરત કેન્સર હોસ્પિટલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં રેડિયોથેરાપી વિભાગનો પ્રમુખ છું. હું એ પહેલાં ટાટા મેમોરિયલ હોસ્પિટલમાં કાર્યરત હતા, ત્યાંથી હું ભરત કેન્સરમાં આવેલું છું અને ત્યાં રેડિયેશન વિભાગના પ્રમુખ તરીકે સેવા આપું છું. નિકુંજભાઈ, આપના વિશે પરિચય આપજો. પહેલાં તો દર્શક મિત્રો નમસ્કાર. સોનલબેન, તમારો ખૂબ ખૂબ આભાર કે હેલ્થ પ્લસ પ્રોગ્રામમાં અમને બોલાવ્યા, અને દિવ્યાંગ ચેનલનો ખૂબ ખૂબ આભાર. હું ડૉક્ટર નિકુંજ વિઠલાણી, છેલ્લા 10 વર્ષથી ભરત કેન્સર હોસ્પિટલ ખાતે કેન્સર સર્જન તરીકે કાર્યરત છું. આ સાથે જ મારી પોતાની હોસ્પિટલ બેઝિલ ઓનકો કેર કાશી પ્લાઝા મજૂરા ગેટ ખાતે પણ ચલાવું છું, અને શહેરની ખ્યાતના હોસ્પિટલ યુનાઇટેડ ગ્રીનલીફ હોસ્પિટલ સાથે પણ જોડાયેલો છું. નિલેશભાઈ, કેન્સર શું છે અને તે થવાનું કારણ શું? કેન્સર એટલે શરીરનો કોઈ એક ભાગમાં કોઈ મોટી ગાંઠ બને કે ચાંદો પડે અને જે અનિયંત્રિત રીતે વધે, એનું પોતાની એક આપણી પોતાની સિસ્ટમ હોય અને એ શરીરમાં બીજી જગ્યાએ પણ ફેલી શકે, એ કેન્સર કહેવાય. અને કેન્સરનો ઘણા કારણો છે, એમાં સૌથી જે પ્રમુખ છે એ આપણે શરીરમાં જે ડીએનએ હોય એના કંઈ બગાડ થાય, એને મ્યુટેશન કહેવાય. એ ઘણા કારણોને લીધે થાય, જેમ કે પોલ્યુશન છે, ટોબેકો પ્રોડક્ટ છે, ગુટકા, માવો, તંબાકુ એનો પ્રયોગ છે, આલ્કોહોલનું સેવન છે, કોઈ જાતનું વાયરલ ઇન્ફેક્શન છે જે કે એચપીવી વાયરસ ઇન્ફેક્શન છે જેથી ગર્ભાશય મુખનું કેન્સર થાય, પછી કોઈ હેરિડિટરી કેન્સર્સ બને, અને એવા પણ કેન્સર છે જેમાં ખાસો કારણ ખબર નથી. એના સિવાય આપણે જે શરીરમાં સ્થૂલતા હોય, ઓબેસિટી હોય, એના લીધે સ્તન કેન્સર છે કે ગર્ભાશયના કેન્સર છે, આ બધા કેન્સરના પ્રમુખ કારણો છે. એના સિવાય જે કહેવાય કે એમાં પોલ્યુશન આપણે જે વધારે થઈ રહ્યો છે, આપણી જીવન બદલતી જીવનશૈલી, લેક ઓફ એક્સરસાઇઝ, સ્ટ્રેસ, આ બધા કેન્સરનું ઘણો કારણો છે. આપણે જે ડાયટ છે એમાં આર્ટિફિશિયલ કલર્સ છે, ફ્લેવરિંગ એજન્ટ છે, અને જીવનસત્વનું વિટામિન્સનું અભાવ છે, એના લીધે પણ કેન્સર બની શકે. નિકુંજભાઈ, કેન્સર જીનેટિક છે કે નોન જીનેટિક? એટલે અહીંયા તમારા અને નિલેશભાઈના ક્વેશ્ચનમાં થોડું એડ કરવામાં આવ્યું, તો બેઝિક સમજવાની જરૂર એ છે કે કેન્સર એટલે શું. આપણી બોડી એ બેઝિક કોષોની બનેલી છે, કે બોડીનો જે બેઝિક યુનિટ જે કહેવાય એને કોષ કહેવાય. જ્યારે આપણે નાનપણથી મોટા થયા અથવા જેમ ઓર્ગનની જરૂર હોય, આ એક કોષમાંથી બે કોષ, બેમાંથી ચાર, એ કોષ વિભાજનની પ્રક્રિયા કન્ટિન્યુઅસ આપણી બોડીમાં ચાલુ હોય છે. અને ત્યારે જેમ નિલેશભાઈએ કીધું તમે કે એની અંદર આવેલું જીનેટિક મટીરિયલ અને ડીએનએ છે એ પણ વિભાજન પામે અને બે કોષોમાં વહેંચાયેલું હોય છે. તો આ જે વહેંચણીની પ્રક્રિયા થાય છે ત્યારે એમાં ડીએનએનું મ્યુટેશન થાય છે. તો એ મ્યુટેશનના થવાના બે કારણો છે. એક જીનેટિક્સ હોઈ શકે, અથવા તો એક સ્પોરેડિક, અમારી ભાષામાં કહીએ કે આપણી લાઈફટાઈમમાં થયું એને સ્પોરેડિક કહેવાય, અને જીનેટિક્સ એટલે કે હેરિડિટીમાં એ આપણે બાપદાદા તરફથી વારસામાં જ એ જીન્સ છે એ એબનોર્મલ મળેલા હોય કે મ્યુટેટેડ જીન્સ મળેલા હોય. એટલે કેન્સર એ જીનેટિક્સ છે, પણ એનું પર્સન્ટેજ છે ઘણું ઓછું છે, અને 5-8% જ છે. અને અમુક જ કેન્સર જીનેટિક છે, જેમ કે સ્તનનું કેન્સર છે, ગર્ભાશયનું છે, ગર્ભાશયના મુખનું કેન્સર છે, અમુક મોટા આંતરડાના કેન્સર છે, જઠરનું કેન્સર છે, અમુક કેન્સરોમાં 5-8% જેટલું પ્રમાણ જીનેટિકનું રહેલું હોય છે. બાકીના કેન્સરોમાં ડીએનએનું જે મ્યુટેશન છે મોટાભાગે સ્પોરેડિક હોય છે, એટલે કે આપણા લાઈફટાઈમ દરમિયાન બીજા કોઈ બધા ફેક્ટર્સ જે બોડીને બહારથી ઇફેક્ટ કરે છે એના લીધે થાય છે, અને એના લીધે કેન્સર થાય છે. નિકુંજભાઈ, કેન્સરની પ્રાથમિક અવસ્થામાં વ્યક્તિ આવે તો એને કઈ રીતે ખબર પડે? એટલે અહીંયા હું શરૂઆતમાં એમ કહેવા માંગીશ કે કેન્સરમાં એવું છે કે કેન્સરને જો જલ્દીથી જાણી શકાય તો જ જીતી શકાય તેમ છે. કેમ કે કેન્સરને જો શરૂઆતના સ્ટેજમાં જાણીએ તો એનું રિઝલ્ટ આપણે 90-95% સુધી મેળવી શકીએ તેમ છે. તો જ્યારે એનું એજ કેન્સરનું આપણે મોડી ખબર પડે તો એ રિઝલ્ટ ડાઉન થાય, તો 20-25% પણ નથી મળતું. એટલે કેન્સરને શરૂઆતના સ્ટેજમાં જાણવું એ ખૂબ જ જરૂરી છે. તો સોનલબેને પૂછ્યું એ બહુ જ સાચો સવાલ છે કે તો ખબર કેવી રીતે પડે કે આ કેન્સર હોઈ શકે, અથવા તો તમારા ડૉક્ટરનો સંપર્ક ક્યારે કરવો જોઈએ? તો આમ માથાથી પગ સુધીના અલગ અલગ કેન્સરના ચિહ્નોની વાત કરીએ તો શરીરમાં કોઈ પણ જગ્યાએ ગાંઠ થવી, ખાસ કરીને ગાંઠ પેઇનલેસ હોય, દુખાવો ના થતો હોય, શરીરમાં કોઈ પણ જગ્યાએ ચાંદુ થવું જે 5-7 દિવસમાં રોજ ના આવે, ખાસ કરીને જે લોકો તમાકુનું વ્યસન કરતા હોય 5 વર્ષ કરતાં વધારે, અને એમના મોઢામાં ગળામાં ક્યાંય પણ છાલા પડે, અને જે 5-7 દિવસમાં રોજ ના આવે તો એમણે ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ. કોઈ પણ જગ્યાએથી અનયુઝ્યુઅલ બ્લીડિંગ થવું, મોઢામાંથી, ગળામાંથી, નાકમાંથી,
પેશાબના માર્ગે, સંડાસના માર્ગે અથવા તો ફિમેલમાં વજાઇનાના માર્ગે. ક્યાંય પણ વાગ્ય વગરનું બ્લીડિંગ થવું એ પણ એક કેન્સરનું ચિહ્ન છે. નીચે ઉતરીએ તો ગળામાં ખાવા પીવાની તકલીફો થવી, ખોરાક ઉતારવામાં પાણી પીવામાં તકલીફો પડવી, છાતીમાં દુખાવો થવો, ખાતી વખતે ખાસ કરીને દુખાવો થવો. ફેફસાના કેન્સરના ચિહ્નોમાં ખાસ કરીને નેગિંગ કફ કહેતા હોઈએ છીએ, કે જે કફ ખાંસી થાય કે 14 અને 21 દિવસથી વધારે પીરિયડ કરતાં વધારે લાંબી ચાલે, 14-21 દિવસ દરમિયાન એની સારવાર કરાવ્યા છતાં સારી ના થાય, તો એ ફેફસાના કેન્સરનું એક ચિહ્ન હોઈ શકે. પેટના કેન્સરોમાં જોવા જઈએ તો પેટ ફૂલી જવું, અપચો રહેવો, વજન ઉતરવું, શરીરમાં વીકનેસ આવી, ફટીગ લાગવું એટલે કે થાક, આખી બોડી થાક જેવી લાગે, રાતના ખાસ કરીને શરીર થાકી ગયું એવો અહેસાસ વધારે થવો. અને સ્કિન કેન્સરની વાત કરીએ તો એમાં શરીરમાં અલગ અલગ જગ્યાએ આપણે તલ હોય તો એ તલની સાઇઝમાં ફેરફાર થવો, તલમાં ચાંદું પડવું અથવા ખંજવાળ ચાલુ થવી અથવા એના ઉપર એ તલની સાઇઝ વધી અને એનો કલર ચેન્જ થવો. તો આ બધા માથાથી પગ સુધીના અલગ અલગ કેન્સરના અલગ અલગ ચિહ્નો છે, કે જો તમને આમાંનું કંઈ પણ વસ્તુ લાગતું હોય તો તમારે તાત્કાલિક ડૉક્ટરને સંપર્ક કરવો જોઈએ. બીજું એક ટૂંકમાં એડ કરવા જાઉં તો આપણું બોડી છે, આપણે બધાને ખબર છે, આપણા બોડીમાં કંઈ પણ અનયુઝુઅલ વસ્તુ થાય તો તમને અંદાજો આવી જ જાય. એટલે આપણે ડૉક્ટર ના બનીને સિમ્પલ લેંગ્વેજમાં આપણી બોડી સાથે કંઈ પણ અનયુઝુઅલ થાય, જે 5-7 દિવસ કરતાં વધારે સમયથી સારું ના થાય, તો તમારે તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જોઈએ, ઘરે બેસી ના રહેવું જોઈએ. વાતાવરણ છે પ્રદૂષિત નહીં થવા જોઈએ. પછી આપણે હેલ્ધી લાઇફસ્ટાઈલનું આચરણ કરીએ કે જેમાં હેલ્ધી વેઇટ મેન્ટેન કરવાનું, એના માટે આપણે રેગ્યુલર કસરત કરવી જોઈએ. દિવસમાં ઓછામાં ઓછા 15 મિનિટ અને અઠવાડિયામાં ઓછામાં ઓછા 5 દિવસ સુધી આપણે કસરત રેગ્યુલર કરવું જોઈએ. પછી આપણે જે ડાયટરી હેબિટ છે એમાં ધ્યાન રાખવું જરૂરી છે કે ડાયટમાં આપણે વધારે પ્રોટીન અને વધારે વિટામિન્સ મળે એ રીતે શાકભાજીનું પ્રમાણ, લીલા શાકભાજીનું સેવન વધારે રીતે કરવું જોઈએ. ફ્રેશ ફ્રૂટ્સ ખાઈએ અને જે રીતે મેદસ્વીતા વધે એ બધું ફેટી ડાયટ છે એનું પ્રયોગ ઓછું કરીએ. ઘરનું હાઇજેનિક ડાયટ જમીએ, ફ્રેશ ફ્રૂટ ફૂડ તરત જ પ્રિપેર કરીને પછી એનું સેવન કરવાનું. અને હેલ્ધી લાઇફસ્ટાઈલમાં બધા જે ખરાબ ટેવ કહેવાય, તંબાકુ, ગુટકા એનું સેવન ના કરાય, આલ્કોહોલનું સેવન ના કરાય, અને જે હેલ્થ આપણે જે ઇન્ડિયન કલ્ચર છે, મોરલ વેલ્યુ છે એનું રિસ્પેક્ટ કરાય. મોનોગેમી જે કહેવાય કે અનિયંત્રિત સ્વૈર આપણે આચરણ છે એનાથી દૂર રહીએ તો આપણે કેન્સર છે બચી શકાય. એના લક્ષણમાં જે રીતે નિકુંજભાઈ આપણે કીધું છે કે ચાંદો પડે, કંઈ ગાંઠ પડે, ગાંઠ આવે શરીરમાં કોઈ હિસ્સામાં, એ બધા લક્ષણો છે જે રીતે નિકુંજભાઈ આપણે ડિસ્ક્રાઇબ કરેલું છે. નિકુંજભાઈ, આપ સર્જન છો, તો કેન્સરના ઉપચારમાં સર્જરી કયા સ્ટેજ પર કરવું પડે અને કઈ કયા કેન્સરના આ સર્જરી આવશ્યક છે એ વિશે માહિતી આપજો. એટલે આમ જોવા જઈએ તો અમે કેન્સરને 2 વિભાગમાં વહેંચતા હોય છે, સોલિડ ટ્યુમર્સ કહીએ અને બીજું લાઈક બ્લડના કેન્સર થતા હોય એને. તો જે બ્લડના કેન્સર છે, લિક્વિમા, લિમ્ફોમા છે, તેમાં સર્જરીનો પ્રેક્ટિકલી કોઈ રોલ નથી. આ ઉપરાંત અમુક બીજા કેન્સર છે, જેમ કે નાઝોફેરિંગ્સ એટલે ગળાની નાકની પાછળના ભાગમાં થતું કેન્સર, જેમાં સર્જરીનો કોઈ રોલ નથી. તો એવા અમુક કેન્સરો છે કે ત્યાં સર્જરીનો કોઈ રોલ નથી, પણ મોટાભાગના સોલિડ ટ્યુમરમાં આજે પણ સર્જરી ઇઝ ધ મેઇન સ્ટેમ. સર્જરીથી લગભગ આપણે 43% જેટલા કેન્સરને ડાયરેક્ટલી ક્યોર કરી શકીએ છીએ, જો તે શરૂઆતના સ્ટેજમાં આવે તો. અને એના એ કેન્સર એડવાન્સ સ્ટેજમાં થોડા હોય, સ્ટેજ સેકન્ડ અથવા થર્ડ સ્ટેજમાં, તો એમાં સર્જરી પછી કીમોથેરાપી અને રેડિયેશનની જરૂર પડતી હોય છે. પણ મેજોરિટી સોલિડ ટ્યુમરમાં આજે પણ સર્જરીનો એટલો જ રોલ છે અને એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. લાઈક બ્રેસ્ટ કેન્સરની વાત કરીએ તો જો બ્રેસ્ટ કેન્સર શરૂઆતના સ્ટેજમાં હોય, સ્ટેજ 1માં હોય અને એના ફીચર્સ બધા ફેવરેબલ હોય તો ખાલી સર્જરીથી સારું થઈ શકે છે. એના કરતાં વધારે હોય તો પછી એને ટ્રીટમેન્ટમાં સાથે કીમોથેરાપી અને જરૂર પડતો રેડિયેશન પણ એડ કરવું પડતું હોય છે. પણ શરૂઆતના સ્ટેજમાં કોઈ પણ કેન્સર સોલિડ ટ્યુમર્સ પર્ટિક્યુલર છે તો એ સર્જરીથી સારા થતા હોય છે. નિલેશભાઈ, રેડિયેશન એટલે શું, કેમો એટલે શું, એની આડઅસર શું અને એના ફાયદા બી શું? જી, રેડિયેશન અને કીમો એ સર્જરી સાથે જ કેન્સરના ઉપચારમાં બહુ ઉપયોગી પ્રમુખ અંગ છે. રેડિયેશન એટલે કે ક્ષ કિરણ જે કહેવાય, એનું કેન્સરને ટ્રીટમેન્ટ માટે કે એને લક્ષણો કે કંટ્રોલ માટે જે ઉપયોગ હોય એને રેડિયેશન કહેવાય. એમાં બહુ એડવાન્સ અદ્યતન મશીનો આવે જેમાંથી રેડિયેશનનું નિર્માણ થાય અને એ રેડિયેશનનું જે બીમ હોય
શરીર દર્દીને શરીરને જે ભાગમાં ટ્યુમર હોય એ ઉપર કેન્દ્રિત કરેલું કરીને પછી રેડિયેશનનો ડોઝ અપાય. રેડિયેશનનો ટિપિકલ જે ઉપચાર પદ્ધતિ હોય એમાં અઠવાડિયામાં 5 વખત, દિવસમાં 1 વખત રેડિયેશન લેવું પડે. જનરલી રેડિયેશન 5 થી 10 મિનિટમાં પતી જાય અને આવી પ્રોસિજર 1.5 મહિના સુધી આપણે આપવું પડે. પછી વચ્ચે શનિવાર અને રવિવારે બ્રેક હોય, એમાં પેશન્ટને રિકવરી માટે ટાઈમ મળે અને દર્દીને આડઅસર ઓછી થાય. કીમો એટલે જે કેન્સર માટે ઇન્જેક્શન દવાઓ આવે, તો ઇન્જેક્શન ફોર્મમાં સલાઇનમાંથી પેશન્ટને એડમિનિસ્ટર અપાવી દે જાય, એને કીમોથેરાપી કહેવાય. અને કીમોથેરાપીનું શેડ્યુલ આઈધર અઠવાડિયામાં 1 વખત હોય કે દર 21 દિવસે એ રીતે કીમોથેરાપી અપાઈ જાય. તો મોસ્ટલી લોકો કીમો નામ સાંભળીને બી જાય છે, આમ ડરી જાય છે કે આ વસ્તુ નથી કરવી. એનું પાછળનું લોકોનું ડર પાછળનું શું કારણ હશે? એનું એમાં એવું છે કે જૂના જમાનામાં કીમોથેરાપી બહુ સ્પેસિફિક નહીં હતી. દરેક કેન્સર માટે લિમિટેડ 2 થી 4 જાતની કીમોથેરાપી અવેલેબલ હતી. અને કીમો પછી જે આડઅસર થાય એના માટે જે સપોર્ટિવ કેર લાગે કે ગ્રોથ ફેક્ટર જેવા એવા જે ઇન્જેક્શન હોય એ તે દિવસે અવેલેબલ નહીં હતા. પછી કીમોના લીધે વોમિટિંગ તકલીફ થાય. એ વોમિટિંગ કંટ્રોલ કરવા માટે જે દવાની ઉપલબ્ધતા તે વખતે બહુ સારી રીતે નહીં હતી. પણ આજની જમાનામાં બહુ પ્રિસાઇઝ મેડિસિન અવેલેબલ છે. દરેક પેશન્ટનું કઈ રીતનું કઈ ટાઈપનું કેન્સર છે, એમાં મોલેક્યુલર માર્કર શું આવે, એના હિસાબે બહુ પ્રિસાઇઝ ટેલરમેડ કીમોથેરાપી અપાવી શકે. અને કીમો આપવાનું પહેલાં અને એના પછી વોમિટિંગ કંટ્રોલ કરવા માટે કે બીજા સાઇડ ઇફેક્ટને નિયંત્રણ કરવા માટે બહુ સારી રીતે મેડિસિન અત્યારે અવેલેબલ છે. એટલે કીમો બાબત બહુ બીવાની જરૂરત નથી. કીમો ઇઝ વેરી મચ ટોલરેબલ અને એનાથી બહુ સારા પરિણામ મળે છે. એટલે દર્દીઓ કે છે એને સગાઓ કીમોથી બીવાની જરૂરત નથી. કેન્સર એટલે કેન્સર આ લઘુતા ગ્રંથિ લોકોમાં છે, એના વિશે નિકુંજભાઈ આપ શું કહેશો? ના, એટલે અહીંયા હું સોનલબેન એડ કરવા માગીશ કે બંને વસ્તુ તમે જે છેલ્લી પૂછી એમાં કે કેન્સર વિશે સમાજમાં ઘણી બધી માન્યતાઓ છે. એમાં તમે કીધું એમ કે કેન્સર એટલે કેન્સર અને એના ડરના લીધે લોકો ટ્રીટમેન્ટ કરાવવા નથી આગળ આવતા. અને ત્યાર પછી તમે જેમ કીમોથેરાપી વિશે પૂછ્યું તો એના એવી જ રીતે લોકોના મગજમાં કીમોથેરાપી, સર્જરી અને રેડિયેશન બધા જ વિશે ખોટી માન્યતાઓ છે કે ભાઈ કીમોથેરાપી લેશું તો દર્દી પથારીવશ થઈ જશે, ઊભા નહીં થઈ શકે. રેડિયેશન લઈશું તો પેશન્ટના બોડીમાંથી રેડિયેશન બહાર આવશે અથવા આખા બોડીમાં જલન થશે અને પેશન્ટ સહન નહીં કરી શકે. એવી જ રીતે સર્જરીમાં જઈશું તો સર્જરીમાં જે ભાગનું કેન્સર છે આખું કાઢી નાખવામાં આવશે અને એના લીધે પેશન્ટને ખાવા પીવામાં અથવા બોલવા ચાલવામાં તકલીફ પડશે અથવા તો પેશન્ટ લાઈફ ટાઈમ પથારીવશ થઈ જશે. તો આવી ઘણી બધી સમાજમાં માન્યતાઓ છે કેન્સર વિશે, પણ એને હકીકતમાં કહે તો એ બધી માન્યતાઓ જ છે. અને એટલા માટે જ આજે લાઈક વર્લ્ડ કેન્સર ડે એટલે કે 4 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવે છે કે આવા દિવસે આપણે બધા ભેગા થઈ મીડિયા અને એક્સપર્ટ્સ બંને મળી અને સોસાયટીમાં સાચું શું છે એની માહિતી આપીએ, લોકોને સાચી વસ્તુથી અવેર કરીએ. તો આ બધી માન્યતાઓથી લોકો જો દૂર જાય તો અને તો જ આ બીમારીને જીતી શકે તેમ છીએ. બીજી રીતે આમાં એડ કરીશ કે કેન્સરને તમે કીધું એમ કે આજે પણ રિઝલ્ટ નથી મળતું અથવા લોકો ડરે છે કે રિઝલ્ટ કેમ નથી આવતું, તો અમારી જ પ્રેક્ટિસની વાત કરું તો અમારી પ્રેક્ટિસમાં અમે મોટાભાગના દર્દીઓ જે જોઈએ છે 3જા અને 4થા સ્ટેજના છે. એક આંકડાકીય માહિતી સાથે આપું તો યુએસમાં આજે કેન્સર ક્યોર રેટ જે કહેવાય એ 65-70% છે, જ્યારે ઇન્ડિયાનો કેન્સર ક્યોર રેટ છે 35-40%. તો લગભગ આપણે એ લોકો કરતાં 30% જેટલા પાછળ છીએ. તો એનું મેઇન કારણ શું છે કે ડાયગ્નોસિસ. યુએસમાં આજે કોઈ પણ કેન્સર છે તો અર્લી સ્ટેજમાં ડાયગ્નોસ થાય છે, ત્યાં 80% કેન્સર સ્ટેજ 1માં ડાયગ્નોસ થાય છે, જ્યારે આપણા 80% કેન્સર છે સ્ટેજ 3 અને 4માં ડાયગ્નોસ થાય છે. તો એના લીધે આપણે જે ચાહીએ છે એ રિઝલ્ટ હજુ બી નથી મેળવી શકતા. અધરવાઇઝ જે ટ્રીટમેન્ટ જે જ વસ્તુ યુએસમાં અવેલેબલ છે એ જ વસ્તુ સુરતમાં અવેલેબલ છે, એ પછી તમે સર્જરીમાં લો, કીમોથેરાપીમાં લો કે રેડિયેશનમાં લો. તો 3 બ્રાન્ચમાં કેન્સરમાં જે લેટેસ્ટ વસ્તુઓ છે એ બધી જ આપણે ત્યાં ઉપલબ્ધ છે. પરંતુ લોકોની અજ્ઞાનતા, ડર, ઉપેક્ષા અને જલ્દીથી ટ્રીટમેન્ટ કરાવવા નથી આવવું અથવા તો XYZ રીઝનથી એ લોકોના મગજમાં જે ડર અથવા તો પૈસાની બીક છે એના લીધે નથી આવતા, એના લીધે આપણે રિઝલ્ટ નથી મેળવી શકતા. તો જો કેન્સરને જલ્દીથી જાણી શકીએ તો જીતી શકીએ તેમ છીએ. અને એના માટે જ અત્યારે WHOની જે થીમ છે આ વર્લ્ડ કેન્સર ડેના એ આઈ કેન આઈ વિલ, એટલે જો આપણી ઈચ્છા હશે, આપણી ચાહ હશે તો આપણે સાથે મળીને આ વસ્તુ કરી શકશું. નિલેશભાઈ આપનું શું કહેવું છે એ વિશે?
હું કહું કે હવે આપણે જાગૃતતા લાવવાની બહુ જરૂરી છે, મીડિયાને આ ડૉક્ટરો સાથે મળીને કેન્સર એટલે શું, કેન્સરનું લક્ષણો શું હોય, એનું ઉપચાર શું છે, આપણી શહેરમાં શું ઉપલબ્ધતા છે અને સરકાર એના માટે શું કરી રહ્યા છે, દરેક વ્યક્તિ પોતાને માટે શું કરી શકે છે, એના પરિવાર માટે શું કરી છે, સમાજ માટે શું કરી છે કેન્સરને નિયંત્રણ કરવા માટે, કેન્સર નહીં થાય એના માટે, અને જેને પણ થાય એને આપણે કઈ રીતે સપોર્ટ કરી શકાય, કઈ રીતે ઈલાજ આપી શકાય એનું, અને જે આપણે પાસે બધા ફેસિલિટીઝ અવેલેબલ છે આપણી શહેરમાં એને કઈ રીતે ફાયદો લઈને કેન્સરમાંથી બહાર આવીએ અને કેન્સર ઉપર જીત મળીએ આપણે પાવીએ, એ બધું આપણેથી કરી શકાય. એ વર્લ્ડ કેન્સર અવેરનેસ ડેનું એ જ મહત્વ છે કે આપણે બધાને જે જ્ઞાન છે એ સમાજમાં સ્પ્રેડ કરવાનું છે અને બધાને એમાંથી બહાર આવવાનું છે. નિકુંજભાઈ, ભારતમાં કેટલા ટકા લોકો કેન્સરથી પીડિત છે અને સૌથી વધુ કેન્સર કયું છે? આમાં એક્ઝેક્ટ આંકડાકીય માહિતી તમને આપું તો 2018-2022 ડેટા આવી ગયા છે અને એ ડેટા પ્રમાણે 2018ની સાલમાં અંદાજે 11,54,000 દર્દીઓ નવા કેન્સરના દર્દીઓનો ઉમેરો થયો હતો અને જેમાંથી લગભગ 5.5 લાખ દર્દીઓએ કેન્સરથી જાન ગુમાવ્યું હતું. કોમન કેન્સરની વાત કરીએ તો એમાં પુરુષોમાં થતા કોમન કેન્સરમાં મોઢા અને ગળાનું કેન્સર છે અને સેકન્ડ નંબર પર લંગ કેન્સર છે. જ્યારે ફિમેલમાં થતા કેન્સરની વાત કરીએ તો બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ એટલે કે ગર્ભાશયના મુખનું કેન્સર મુખ્ય છે. તો સર, બાકી બધા તો સમજ્યા કે કેન્સર આપણા ભૂલના લીધે થાય છે, બ્રેસ્ટ કેન્સરમાં એવી શું ભૂલ હોય છે કે એનાથી મહિલાએ એનાથી પીડિત થવું પડે છે? બ્રેસ્ટ કેન્સર થવાના કારણો શું એના તરફ આપણે ધ્યાન દોરીએ તો બ્રેસ્ટ કેન્સર થવાના જે કારણો છે એમાં કારણોને બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવે. એક તો મેન મેડ કારણો કહી શકીએ અને બીજા છે હોર્મોનલ અંતઃસ્ત્રાવને લીધે થતા કારણો. આપણા મેન મેડ કારણોમાં ગણવામાં આવીએ તેમાં ઓસી પિલ એટલે કે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સનો વધારે પડતો યુઝ કરવો, વધારે પડતું વજન હોવું, વધારે પડતો ચરબીવાળો ખોરાક ખાવો, આલ્કોહોલનું વ્યસન કરવું, ઓછી ફિઝિકલ એક્ટિવિટી, તો આ બધા કારણો છે. અંતઃસ્ત્રાવના કારણો જોવામાં આવે તો વહેલું માસિક ચાલુ થવું, માસિક મોડું બંધ થવું, એની સાથે બીજા જે એડ થાય છે બાળકને સ્તનપાન ના કરાવવું, મોટી ઉંમરે પહેલું બાળક ના થવું એટલે કે 30 વર્ષ સુધી એક પણ બાળક ના હોવું ફિમેલને, અથવા તો બાળક બિલકુલ ના થવું કે નલિપેરિટી કે ટોટલ બાળક જ ના હોય. તો જે ફિમેલને બાળક ના હોય અથવા તો 30 વર્ષ પછી પહેલું બાળક આવે એમને બી કેન્સર થવાની, બ્રેસ્ટ કેન્સર થવાની શક્યતાઓ ઘણી બધી વધારે રહેલી છે. એટલે બ્રેસ્ટ કેન્સરમાં બી એવા ઘણા બધા કારણો છે કે જે આપણા હાથમાં છે. એટલે જો તમે રેગ્યુલર ફિઝિકલ એક્ટિવિટી કરો, આલ્કોહોલનું સેવન ના કરો, વજન કંટ્રોલમાં રાખો, ચરબીવાળો ખોરાક ના ખાઓ, પહેલું બાળક યોગ્ય સમય એટલે કે 25-28 વર્ષની ઉંમરે આવી જાય અને બાળકને રેગ્યુલરલી 6 મહિના સ્તનપાન કરાવો, જો આ બધા ફેક્ટર્સનું ધ્યાન રાખવામાં આવે તો સ્તન કેન્સરનું પ્રમાણ ઘણા અંશે કંટ્રોલ કરી શકાય તેમ છે. અહીંયા નંબર સાથે જણાવું તો મેં કીધું એમ 11,55 લાખમાં લગભગ 1,60,000 સ્ત્રીઓ હતી કે જેમને નવું સ્તન કેન્સર ડાયગ્નોઝ થયું હતું 2018ની સાલમાં. તો એ પણ જે નંબર છે એ કૂદકેને ભૂતકે વધી રહ્યો છે, કેમ કે 2010માં આ આંકડો લગભગ 1,10,000 હતો જે વધીને 1,60,000 થયો છે. એટલે માનો કે છેલ્લા 10 વર્ષમાં બ્રેસ્ટ કેન્સરમાં 50% વધારો આવી ગયો છે. એટલે જો અહીંયાથી નહીં જાગીએ તો આ આંકડો હજુ આગળ ને આગળ વધતો જશે. એટલે ખાસ કરીને આ ફેક્ટર્સનું તો ધ્યાન રાખવા જેવું જ છે, પણ આની સાથે આ બ્રેસ્ટ કેન્સરની ખબર કેવી રીતે પડે એ વસ્તુ પણ જરૂરી છે. તો એના માટે બધી જ લેડીઝે 25 વર્ષની ઉંમર પછી દર મહિને 1 વાર બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કરવું જોઈએ, એટલે કે સ્તનની જાત તપાસ કરવી જોઈએ. તેમાં તેઓએ મિરરની સામે ઉભા રહે, ખાસ કરીને હું એડવાઇસ કરીશ કે ટાઈમ કયો તો માસિક આવ્યાના 4th-5th દિવસે મિરરની સામે ઉભા રહી બંને બાજુના બ્રેસ્ટનું એક્ઝામિનેશન એટલે કે તપાસ કરવી જોવા જોઈએ પહેલાં અરીસામાં. એમાં 3 રીતે જોવા જોઈએ કે હાથને સાઈડમાં રાખી, કમર પર રાખી અને માથા ઉપર રાખી, અને બંને બ્રેસ્ટની સાઇઝ અને શેપ જોવો જોઈએ. બંને બ્રેસ્ટની નિપલ સરખી છે, સેમ પોઝિશન પર છે, નિપલ અંદર ખેંચાઈ નથી, સ્કિનમાં કોઈ જગ્યાએ અંદર ખેંચાણ નથી આવ્યું કે બ્રેસ્ટમાં કોઈ ગાંઠ નથી દેખાતી, એ તપાસ થઈ એટલે કે ઇન્સ્પેક્શન થયું. ત્યાર પછી હાથેથી ફ્લેટ ઓફ પામ આગળની હાથના ભાગ જે ફિંગર્સ કહેવાય એનાથી બ્રેસ્ટને દબાવી અને જોવું જોઈએ. ક્લોકવાઇઝ અથવા એન્ટી ક્લોકવાઇઝ આખા બ્રેસ્ટની તપાસ કરો કે બ્રેસ્ટમાં કોઈ ગાંઠ છે કે નથી, અને છેલ્લે વચ્ચેના ભાગને કે ડીટીડીવાળા ભાગને દબાવીને જોવો જોઈએ અને એમાંથી કોઈ પ્રવાહી આવે છે કે નથી આવતું એ જોવું જોઈએ, અને સાથે બગલમાં કોઈ ગાંઠ છે કે નહીં એ જોવું જોઈએ. તો આ એક વસ્તુ થઈ બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કે 25 વર્ષની ઉંમર પછી દર વર્ષે આ કરવું જોઈએ. એની સાથે બીજી એક ટેસ્ટ બહુ જ ઇઝીલી અવેલેબલ છે, મેમોગ્રાફી ટેસ્ટ છે, કે 35 વર્ષ પછી કોઈ પણ લેડીઝે દર વર્ષે મેમોગ્રાફી ટેસ્ટ કરાવવી જોઈએ.
મેમોગ્રાફી ટેસ્ટ એટલે બેઝિકલી લો ડોઝ રેડિયેશન અથવા લો ડોઝ એક્સરે કહેવાય, કે જે બ્રેસ્ટનો સ્પેસિફિક એક્સરે છે અને એમાં બ્રેસ્ટમાં થતી ગાંઠને આપણે 1 સેન્ટીમીટર કરતાં અથવા તો એના પહેલાં પણ પકડી શકીએ છીએ. એટલે જો આ બે વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તો આપણે બ્રેસ્ટ કેન્સરને ખૂબ જ શરૂઆતના સ્ટેજમાં પકડી શકીએ તેમ છીએ અને એની ખબર વહેલી પડે તો વહેલું રિઝલ્ટ મેળવી શકીએ તેમ છીએ. ખૂબ સરસ વાત કરી કુંજભાઈ. આપણે નિલેશભાઈ આપણે વાત કરીએ તો સુરતમાં તમામ સવલત ઊભી છે ખરી? ચોક્કસ, આપણે સુરતમાં સર્જરી, રેડિયેશન અને કીમો એમાં જે પણ અદ્યતન ટેકનોલોજી છે સારાને સારા ટેકનોલોજી આપણે સુરતમાં અવેલેબલ છે. સર્જરીમાં બધી આપણી પાસે એક્સપર્ટ ડૉક્ટર્સ આપણી પાસે નિકુંજભાઈ જેવા અવેલેબલ છે, જે બધા જ કેન્સરમાં બહુ સારી રીતે ઓપરેટ કરે અને એમાં સારું આપણે પરિણામ આપી શકાય. એના સિમિલરલી રેડિયેશન માટે પણ આપણી પાસે બધી સગવડ અવેલેબલ છે. એક્સટર્નલ બીમ રેડિયેશન એઝ વેલ એઝ ઇન્ટરનલ રેડિયેશન. એક્સટર્નલમાં આપણી પાસે IGRT IMRT રેડિયેશન અવેલેબલ છે અને ટોમોથેરેપી કરીને જે નવી ઉપચાર પદ્ધતિ રેડિયેશનમાં આવેલી છે એ ભારતમાં સૌથી પ્રથમ જે ઓર્ડર છે આપણે સુરતમાં ભારત કેન્સર હોસ્પિટલમાં ઇન્સ્ટોલ થઈ છે અને એનાથી રેડિયેશનનું બહુ રેડિયેશન આપીને ટ્યુમરની બહુ સારી રીતે ઇલાજ થઈ શકે. જે આપણે ચિંતા હોય રેડિયેશન બાબત કે કોઈ પણ ઇલાજ બાબત કે એનાથી આડઅસર શું થાય અને કેટલું થાય, તો આ બધા નવા અદ્યતન ટેકનોલોજી ટોમોથેરેપી જેવા યુઝ કરીને રેડિયેશન આપણે બહુ સારી રીતે ચોક્કસ જ્યાં ટ્યુમર છે એ જ જગ્યાએ અપાય એના અને જેટલી પ્રમાણમાં જોઈએ એ રીતે અપાય. શરીરમાં જે વધઘટ થાય ટ્યુમરમાં કે શરીરમાં કંઈ બદલાવ થાય 6 અઠવાડિયાની દરમિયાન એ બધું નોટ કરીને એના હિસાબે અડાપ્ટિવ રેડિયેશન જે કહેવાય એ પણ આમ ટોમોથેરેપીમાં અપાય. પછી લગભગ 10-15% કે રેડિયેશન પેશન્ટમાં એવું બને કે ભવિષ્યમાં બીજી વખત ટ્યુમર આવે અને ફરી રેડિયેશનની જરૂરત પડે, તો આ બધું જૂના ટેકનોલોજીમાં અવેલેબલ નહીં હતું. આ ટોમોથેરેપીમાં બહુ સારી રીતે અપાય. બાળકોમાં જે ટ્યુમર આવે એમાં ઘણી વખત એવું બને કે બ્રેઇન ટ્યુમર હોય અને બ્રેઇન અને કરોડરજ્જુ આખી કરોડરજ્જુમાં એક સાથે રેડિયેશન આપવું પડે, એ સાદા મશીનમાં બહુ સારી રીતે નહીં અપાવતું હતું અને એ સેફ નહીં હતું. બટ ટોમોથેરેપી મશીનમાં આ બધું એક સિંગલ સેશનમાં સારી રીતે ચોક્કસ રીતે અપાવી શકે. એ જ રીતે કીમોથેરેપીમાં પણ આપણી પાસે હવે બહુ ટાર્ગેટેડ અને પ્રિસાઇઝ ટેલર મેડિસિન અવેલેબલ છે. મોલેક્યુલર ટાર્ગેટેડ જે ટેબ્લેટ્સ આવે અને મોનોક્લોનલ એન્ટીબોડીઝ છે એ પણ અવેલેબલ છે. એનું બહુ સારી રીતે ઉપયોગ બ્રેસ્ટ કેન્સર છે, લંગ કેન્સર છે અને બીજા બધા કેન્સર છે એમાં બહુ સારી રીતે થાય છે. અને અત્યારે એ કહેવાય છે કે જે નવા યુગ છે એ બધું ટાર્ગેટેડ થેરાપીઝનું જ છે, ટાર્ગેટેડ રેડિયેશનનું છે અને મિનિમલી ઇન્વેઝિવ કેન્સર સર્જરી જે કહેવાય જેમાં તમને બહુ રોગીને બહુ નાનું કાપો આવે અને ઓપરેશન ઝડપથી અને બહુ સેફ રીતે અને ઓન્કોલોજીકલી સેફ રીતે પતાવી શકે અને એમાં સારામાં સારું રિઝલ્ટ મળે અને દર્દીને ઓછામાં ઓછા સાઇડ ઇફેક્ટ થાય, જેથી એની જે ટ્રીટમેન્ટ પછીનો જો એની લાઈફ હોય એમાં લાઈફ ક્વોલિટી ઓફ લાઈફ સારી હોય, એનું જે પછી એ પેશા હોય એનું જે વ્યવસાય હોય એમાં સારી રીતે જોડાઈ શકે અને એનું ફેમિલી ડિસ્ટર્બ નહીં થાય. તો સુરતમાં આટલી બધી સવલત છે તો શું આ બધી સવલત ખર્ચાળ છે કે નથી? નહીં, હવે ફોર્ચ્યુનેટલી આપણે શહેરમાં ટ્રસ્ટ હોસ્પિટલમાં આ બધું અવેલેબલ છે. બહુ વાજબી રીતે આ બધું સગવડ અવેલેબલ છે, સર્જરી, રેડિયેશન અને કીમો વિથ એડવાન્સ ટેકનોલોજી. અને જે દર્દી આ માફક વ્યાજબી દરમાં પણ રેડિયેશન કે સર્જરી કે કીમો નહીં કરી શકતા હોય આવા તદ્દન ગરીબ દર્દીઓ માટે સરકારની ઘણી યોજનાઓ છે. મા યોજના જેમ કે આયુષ્યમાન ભારત યોજના, આ બધી યોજના ટ્રસ્ટ હોસ્પિટલમાં અવેલેબલ છે, ત્યાં આ યોજનામાં લાભ લઈને ગરીબ દર્દી એને કેન્સરથી મુક્તિ પામી શકે. તો નિકુંજભાઈ દર્દીઓ માટે શું સિસ્ટમ છે ખર્ચની? ખર્ચા માટે જેમ ઓલરેડી નિલેશભાઈ કીધું તેમ કે એક જમાનો હતો કે જ્યારે લોકોને ખર્ચાનું ટેન્શન રહેતું હતું અથવા તો અવેલેબિલિટીના ઇસ્યુ હતા. તમે કીધું તેમ કે આજથી લગભગ 20-25 વર્ષ પાછળ જે તો સુરત જેવા શહેરમાં કેન્સરની એટલી બધી સારવાર ઉપલબ્ધ નહોતી, એટલા માટે એક ટ્રેન્ડ પડી ગયો છે કે બોમ્બે જઈએ કે અમદાવાદ જઈએ. પણ આજને લેટેસ્ટ જ્યારે નિલેશભાઈ કીધું તેમ સર્જરી, રેડિયેશન અને કીમોથેરાપીમાં એવી કોઈ જ ટ્રીટમેન્ટ નથી. એમણે તો અહીંનું કીધું, મેં તો તમને કમ્પેર કરીને કીધું કે અમેરિકામાં પણ જે ટ્રીટમેન્ટ થાય એ સુરતમાં થઈ શકે છે. રહી ખર્ચાની વાત, તો ટ્રસ્ટ હોસ્પિટલો છે કે જેમાં આ ઘણા રિઝનેબલ દરે આ ટ્રીટમેન્ટ મળે છે. ઇનફેક્ટ સર્જરીની પણ વાત કરું તો બોમ્બે અમદાવાદની કમ્પેરમાં આપણે લગભગ 30% રેટમાં સર્જરી અહીંયા સુરતમાં કરીએ છીએ, એ પછી ટ્રસ્ટ હોય કે પ્રાઇવેટ હોસ્પિટલોમાં.
અને એ પણ એ જ ક્વોલિટી સાથે કે જે તેમને બીજી જગ્યાએ મળતી હોય અથવા તો ખર્ચો વધારે કરીને મળતી હોય છે. આ સાથે સાથે હવે જે ગવર્મેન્ટે યોજનાઓ લાવી છે, મા યોજના છે, KBUPI યોજના છે, પ્રધાનમંત્રી યોજના, તો એના લીધે જે એકદમ લોઅર ક્લાસ પેશન્ટ છે કે લોઅર મિડલ ક્લાસ પેશન્ટ છે તો એના માટે તો એ ટ્રીટમેન્ટ નજીવા દર અથવા તો ફ્રીમાં ઉપલબ્ધ થઈ ગઈ છે. એટલે હવે પહેલાં જેવું નથી રહ્યું કે કેન્સરમાં કોઈ દર્દી પૈસાના વાંકે એની ટ્રીટમેન્ટ અટકે અથવા તો ના કરાવી શકે. અને અહીંયા નિલેશભાઈ જેમ કીધું તેમ રેડિયેશન વિશે એમણે માહિતી આપી કે તો લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી આપણી પાસે અવેલેબલ છે. એવી જ રીતે સર્જરીમાં પણ લેટેસ્ટમાં લેટેસ્ટ જે સર્જિકલ ટેકનિક્સ કહેવાય એ તો છે જ, પણ જે એડવાન્સીસ થયા છે એ એડવાન્સ સાથે પણ આપણે અહીંયા બધી જ સર્જરીઓ કરીએ છીએ. એટલે પહેલાંના જમાનામાં એવું હતું કે અમે કેન્સર હોય તો એ ઓર્ગન્સને આખે આખું કાઢી નાખતા હતા અને એના લીધે પેશન્ટને ઘણી બધી મોર્બિડિટી એટલે કે નોર્મલ જિંદગી જીવવામાં તકલીફો પડતી હતી. પણ આજના દિવસે અમારો એમ છે કે પેશન્ટને એ જ ક્યોર રેટ આપીએ વિથ મિનિમલ સર્જરી અથવા તો સાથે રિકન્સ્ટ્રક્ટિવ સર્જરી એડ કરીને, એટલે પેશન્ટ સોસાયટીમાં જિંદગી તો જીવે, કેન્સરથી મુક્ત તો થાય, પણ સોશિયલી અને ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ એક્સેપ્ટેબલ લાઈફ જીવી શકે. એટલે જે કેન્સર પહેલાં એ જિંદગી જીવતા હતા એ જ જિંદગી એ પાછી જીવી શકે. તો એક સર્જરીના એક્ઝામ્પલ સાથે કહું કે લાઈક મોઢાના કેન્સર હોય જેમાં જડબું કાઢવું પડતું હોય તો એવી જગ્યાએ હવે અમે રિકન્સ્ટ્રક્ટિવ સર્જરી કહેવાય કે જેમાં પગમાંથી હાડકું લઈને નવું જડબું બનાવી અને લોહી નળીનો ગળામ લોહી નળી સાથે સાંધો કરીએ. તો એમ કહું કે ગુજરાતમાં આજે આ માઇક્રોવાસ્ક્યુલર રિકન્સ્ટ્રક્શન માટે આપણે સુરત એ હબ થઈ ગયું છે. સુરતમાં જેટલી માઇક્રોવાસ્ક્યુલર રિકન્સ્ટ્રક્શન સર્જરી થાય છે એટલી અમદાવાદમાં પણ નથી થતી અથવા તો એના કમ્પેરેબલ નંબરમાં આપણે કરતા હોઈએ છીએ. બ્રેસ્ટ કેન્સરની વાત કરું તો શરૂઆતનું જે કેન્સર હોય બ્રેસ્ટનો તેમાં બ્રેસ્ટ કન્ઝર્વેટિવ સર્જરી અથવા તો ઓન્કોપ્લાસ્ટી સર્જરી કહેવાય કે બ્રેસ્ટ બચાવવાળી સર્જરી આપણે ઇઝીલી કરી શકીએ છીએ. તો આમ જે લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી અને ટેકનિક્સ કહેવાય એ આપણી પાસે ઉપલબ્ધ છે અને એ બધી ટ્રીટમેન્ટ આપણે અહીંયા સુરતમાં કરીએ છીએ. તો કેન્સરથી જેવી રીતે તમે કીધું કે ફેસનું કર્યું તો એ લોકોનો અવાજ સ્વર પેટી એવું કાઢી નાખે છે, તો એ કઈ રીતનું આખું સિસ્ટમ હશે કે લોકોને 50%-60% લોકોને ખબર જ નથી હોતી, એ લોકોને મગજમાં એવી સાયકોલોજી હોય મને આ કેન્સર છે એટલે હવે મારું આ ભાગ કાઢી નાખશે. એમાં કેવું છે કે અલગ અલગ સ્ટેજનું અલગ અલગ જગ્યાના કેન્સરની ટ્રીટમેન્ટ અલગ અલગ, માથાથી પગ સુધીની તમે વાત કરો તો લગભગ 70 જગ્યાએ અલગ અલગ 200 પ્રકારના કેન્સર છે અને એક જ જગ્યાના કેન્સરમાં એના સબ ટાઈપ અલગ અલગ હોય અને સ્ટેજ અલગ અલગ હોય. એટલે અહીંયા વિસ્તૃત ડિસ્ક્રિપ્શન કરવું તો અલગ અલગ શક્ય નથી કેમ કે બધી જ જગ્યા હિસાબે એની સર્જરી અલગ અલગ હોય છે. પણ મેં કીધું તેમ કે લાઈક તમે સ્વરપેટીનું પૂછ્યું તો સ્વરપેટીમાં પણ લાઈક શરૂઆતના સ્ટેજનું સ્ટેજ 1 એ કેન્સર હોય તો એમાં અમે ખાલી લેઝરથી સર્જરી કરી અને કેન્સર કાઢી લેતા હોય છે. વચ્ચેના સ્ટેજનું કેન્સર હોય બીજા ત્રીજા તો એમાં રેડિયેશનથી અમે ક્યોર કરીએ છીએ. તો આ જે સ્ટેજ 1, 2, 3 થાય એમાં પેશન્ટનો અવાજ બચાવી અને કેન્સરને ક્યોર કરીએ છીએ, જેમાં પેશન્ટની સ્વરપેટી નથી કાઢવી પડતી. એનાથી એડવાન્સ કેન્સર હોય ચોથા સ્ટેજનું હોય કે જે હાડકામાં ગયેલું હોય ત્યાં કાર્ટિલેજમાં ગયેલું હોય તો એવા જગ્યાએ અમારે સ્વરપેટી આખી કાઢવી પડતી હોય છે. પણ એ કાઢ્યા પછી પણ પેશન્ટનો અવાજ આવી જાય તેના માટેના નોર્મલ વેસ છે. મારું જ એક પેશન્ટ છે તમને કહું તો અત્યારે લાઈક એ ફોન પર પણ વાત કરી શકે છે, ફોન પર પણ એ વાત કરે, મને રેગ્યુલર ફોન કરે કે સાહેબ હું બોલી શકું છું. તો એવા આપણી પાસે રસ્તાઓ છે કે સ્વરપેટી કાઢ્યા પછી પણ બોલી શકાય છે, એટલે એકદમ ડરી જવાની જરૂર નથી. મેં કીધું તેમ કે સમાજમાં ઘણી બધી માન્યતાઓ છે તો એમાં સર્જરી વિશેની બી આ એક મોટી માન્યતા છે કે ભાઈ સર્જરી કરશું એટલે પેશન્ટ નોર્મલ જિંદગી નહીં જીવી શકે. તો એ ભૂલી જાઓ, તમે તમારી જાતે વિચારવાનું બંધ કરો, એક્સપર્ટનો ઓપિનિયન લો, એક્સપર્ટ પાસે શાંતિથી સમજો એક્ઝેક્ટલી શું પ્રોબ્લેમ છે અને એનું સમાધાન કેવી રીતે થવાનું છે. કોઈ પણ ડૉક્ટર છે એ એવું જ ઈચ્છે છે કે પેશન્ટને કેન્સરમાંથી તો ક્યોર કરીએ, પણ મેં કીધું અમારો સેકન્ડ ઇન્ટેન્શન છે એ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે કે પેશન્ટ નોર્મલી સોશિયલી ફાઇનાન્શિયલી એક્સેપ્ટેબલ અને ઇન્ડિપેન્ડન્ટ લાઈફ જીવી શકે, કે પેશન્ટ કોઈના પર ડિપેન્ડન્ટ લઈ અને જિંદગી જીવે એવું અમે પણ નથી ઈચ્છતા. એટલે અમારો પણ જે એમ છે એ પેશન્ટને સારા કરવાની સાથે એક સારી ક્વોલિટી ઓફ લાઈફ આપવાનો છે. નિલેશભાઈ, કેન્સરવાળા વ્યક્તિઓએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ કેન્સર નહીં થવા માટે? હા, કેન્સર નહીં થવા માટે જેમ કે જે આપણે નિરોગી આરોગ્યશૈલી કે લાઇફસ્ટાઈલનું ઉપયોગ કરીએ, જેમાં આપણે રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ, જેમ અર્લિયર કીધું કે દિવસમાં 15-20 મિનિટ રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ, સારા ડાયટ લેવાનું, એમાં લીલા શાકભાજી ફ્રેશ ફ્રૂટ્સનો પ્રયોગ કરવાનું, હાઈ ફેટ ડાયટનું અવોઈડ કરવાનું, સેચ્યુરેટેડ ફેટ્સનું અવોઈડન્સ રાખવું, સારું વેટ મેન્ટેન કરવાનું,
ડાયટમાં ફ્રેશ ફ્રૂટ્સ અને જે નેચરલી કલર્ડ વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ એનો પ્રયોગ વધારે કરવાનું, પછી આપણે ઇન્ફેક્શનનું પ્રાદુર્ભાવ નહીં થાય એનું એના માટે નિયંત્રિત જીવનશૈલીનો પ્રયોગ કરવાનું, કે જેમ કે મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર હોય એનાથી એચપીવી ઇન્ફેક્શન થાય અને ગર્ભાશય મુખનું કે પેનાઇલ કેન્સરનું એમાં શક્યતા હોય એ બધું અવોઇડ કરવાનું. ટોબેકો પ્રોડક્ટ્સ જે છે, ટોબેકો છે, પાન છે, માવો, ગુટકો એનું પ્રયોગ છોડી દેવાનું, આલ્કોહોલનું સેવન બંધ કરી દેવાનું, સ્મોકિંગ નહીં કરવાનું, એનાથી દૂર રહેવાનું. અને કેન્સર પ્રિવેન્શન માટે એક વેક્સિન આવે છે વિચ ઇઝ કોલ્ડ એચપીવી વેક્સિન, ગાર્ડાસિલ અને સર્વારિક્સ. તો એ આપણે જે 9 થી 15 સુધી જે ઉંમરની દીકરીઓ હોય એને જરૂર ચોક્કસ આપી દેજો. એથી 80% સુધી ગર્ભાશય કેન્સરનું પ્રોટેક્શન મળી શકે. તો આ રીતે આપણે કેન્સરથી બચી શકાય. સાથે જ આપણે પોલ્યુશન ના થાય એ રીતે આપણે જીવનશૈલી કે આપણે આપણે પોતાનું જે પ્રોફેશન છે એનું એ કરીએ. આપણે સુરત વિસ્તારમાં આપણે જોઈએ કે જળ પ્રદૂષણ છે, વાયુ પ્રદૂષણ ઘણી માત્રામાં છે અને આપણી એર ક્વોલિટી બહુ ખરાબ છે. ખરાબ એર ક્વોલિટીના લીધે લંગ કેન્સરનું શક્યતા વધારે થઈ જાય, જળ પ્રદૂષણના લીધે બ્લેડર કેન્સર થાય. આપણે ત્યાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે અને એમાં જે બાય પ્રોડક્ટ્સ નીકળે એને આપણે સારી રીતે ડ્રેન નહીં કરાય અને ટ્રીટમેન્ટ પછી ડ્રેન નહીં કરાય તો એના લીધે આપણે વોટર બોડીઝ પોલ્યુટ થઈ જાય, આપણે ભૂજલ છે એ પોલ્યુટ થાય, જમીન પોલ્યુટ થાય અને પાક પણ આપણે ખરાબ જાતનો આવે. તો એ બધું આપણે અવોઇડ કરવું જોઈએ, એનાથી કેન્સરથી બચી શકાય. નિકુંજભાઈ આપનું શું કહેવું છે? આમ તો નિલેશભાઈ કેન્સર નહીં થવા માટેના જે પ્રિવેન્શનના કારણો છે બધા જ કવર કરી લીધા છે. એટલે સાદી ભાષામાં વ્યસન ના કરો અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવો તો આપણે કેન્સરથી બચી શકીએ તેમ છીએ. પણ એની સાથે કે જે કેન્સરના દર્દીઓ છે એ પણ બીજું કેન્સર થવા માટે હાઈ રિસ્ક પર હોય છે. તો એવા દર્દીઓને ખાસ હું મેસેજ આપવા માગીશ કે તમે ઓલરેડી એકવાર આ કેન્સર સાથે ફાઇટ કરી અને બહાર આવેલા છે તો તમારું જે મનોબળ અને વિલ પાવર છે એ બહુ જ કામ કરતું હોય છે. અને જે લોકોને કેન્સર ડાયગ્નોઝ થયું છે એમના માટે પણ હું આ મેસેજ આપીશ કે વિલ પાવર એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમે તમારા મગજથી પહેલાં તંદુરસ્ત બનો, તમે મગજમાં ફિટ કરો કે ભાઈ મને કેન્સર પાછું નથી થવાનું. એટલે તમે મનથી તંદુરસ્ત હશો તો બોડીને તંદુરસ્ત રાખી શકશો. એટલે માઇન્ડ પાવર બહુ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ કામ કરે છે, ખાસ કરીને જે દર્દીઓ કેન્સરમાં જીતી લીધેલું છે એમણે એકવાર. તો બીજી વાર કેન્સરનો ભય ના રાખવો જોઈએ અને તંદુરસ્ત હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી જોઈએ. નિકુંજભાઈ મેં એવો એક કિસ્સો જોયો છે કે એક કાકા છે, એ સ્વામિનારાયણ છે, કઈ જાતનું કોઈ વ્યસન નથી, પ્રોપર એ વોક કરે છે, બધું કરે છે, છતાં પણ એમને ટ્યુમર થયું. એની પાછળ શું કારણ હોઈ શકે? ઘણી બધી વાર ઘણા બધા કેન્સરમાં એક્ઝેક્ટ રીઝન આપણે નથી ખબર પડતી કે શેના લીધે થયું. પ્લસ જ્યારે કારણોનું ડિસ્કશન થયું ત્યારે નિલેશભાઈ ઓલરેડી કીધેલું હતું કે પોલ્યુશન. તો એ પોલ્યુશનમાં હું એડ કરવા માગીશ કે ખાસ કરીને જે આજે ખેતીમાં જંતુનાશક દવાઓનો છંટકાવ થઈ રહ્યો છે, જે રીતે વધારે પાક લેવા માટે કેમિકલ્સનો યુઝ થઈ રહ્યો છે, એ ઉપરાંત એર પોલ્યુશન કે આજે આપણે ઇન્ડસ્ટ્રીઅલ તરફ વધી ગયા છે અને ઇન્ડસ્ટ્રીઅલાઇઝેશનનું લીધે જે પોલ્યુશન એર હવામાં આવ્યું છે એ, તો આ બધું મહદઅંશે કેન્સર બનવામાં અથવા તો આપણે બીજા ડિઝીઝ થવામાં ભાગ ભજવે છે. એટલે ઘણી બધી વાર એવું થતું હોય છે કે આપણે એક્ઝેક્ટલી આ પેશન્ટમાં આ જ કારણને લીધે કેન્સર થયું છે એવું ફાઇન્ડ આઉટ નથી કરી શકતા. પણ એની પાછળના આ બધા કારણો છે, લાઈક જંતુનાશક દવાઓ જે ખોરાકમાં છંટકાવ થાય છે એ ડે ટુ ડે લાઈફમાં આપણે આરોગતા હોઈએ છીએ અને ખાતા હોઈએ છીએ, તો એના લીધે ભવિષ્યમાં કોઈને પણ કેન્સર થઈ શકતું હોય છે. નિલેશભાઈ દિવ્યાંગ ન્યૂઝ ચેનલના માધ્યમથી આજે વિશ્વ કેન્સર ડે નિમિત્તે આપ શું સંદેશો આપવા માંગો છો? હું આ સંદેશ આપવા માંગુ છું કે આપણે સારી નિરોગી લાઈફસ્ટાઈલનો પ્રયોગ કરીએ, વ્યસનોથી દૂર રહીએ અને કેન્સરનું થોડું પણ કંઈ લક્ષણ નજર આવે તો એને સમજીએ પહેલાં, અને જે આપણી પાસે નજીકનો કેન્સર હોસ્પિટલ છે, એક કેન્સરનો એક્સપર્ટ છે, એને પાસે જતા રહીએ અને એને ડાયગ્નોસિસ થયા પછી જે આપણી ક્ષમતા હોય તો પોતે ખર્ચા કરીને બધું ઈલાજ કરાવીએ, કે ક્ષમતા ના હોય તો સરકારી યોજનાઓના ઉપયોગ કરીને ઈલાજ કરાવીએ અને મનોબલ મજબૂત રાખીએ અને મનમાં પક્કા કરીએ કે આપણે કેન્સરથી જીતી શકીએ. નિકુંજભાઈ આપ શું સંદેશો આપશો? હું અહીંયા મેસેજમાં એવું આપવા માંગીશ ખાસ કરીને ફિમેલ્સ માટે કે 25 વર્ષ પછી બધી જ ફિમેલે બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કરવું જોઈએ, 35 વર્ષ પછી બધી જ ફિમેલ્સે બ્રેસ્ટ માટે સ્ક્રીનિંગ મેમોગ્રાફી જે કહેવાય દર વર્ષે કરાવી જોઈએ, અને ગર્ભાશયના મુખના કેન્સર માટે જ્યારે પણ સેક્સ્યુઅલ લાઈફ ચાલુ થાય અથવા તો મેરેજના 3 વર્ષ પછી અથવા સેક્સ્યુઅલ એક્ટિવિટી ચાલુ થાય એના 3 વર્ષ પછી દર વર્ષે પેપ્સ્મીયર ટેસ્ટ કરીને ટેસ્ટ ઇઝીલી અવેલેબલ છે તો એ કરાવવો જોઈએ. તો આમ ફિમેલ માટેના સ્ક્રીનિંગ પેકેજ છે રેગ્યુલરલી કરાવવા જોઈએ, અને ભરત કેન્સર તેમજ મારી હોસ્પિટલ બેઝિલ ઓન્કોકેર ખાતે આપણે આ સ્ક્રીનિંગ પેકેજીસ ચલાવીએ છીએ કે જેમાં નજીવા ખર્ચે આખું ફિમેલનું સ્ક્રીનિંગ પેકેજ થઈ જતું હોય છે.
એવી જ રીતે પુરુષ માટે જે માણસો 5 વર્ષ કરતાં વધારે તમાકુ ખાય છે તેમણે મોઢાનું ઓરલ સેલ્ફ એક્ઝામિનેશન કરવું જોઈએ. દર મહિને જાતે મોઢાનું કેન્સર જાત તપાસ કરો અને એ જાત તપાસ દરમિયાન તમને કોઈ પણ નવા ચિહ્નો લાગે, મોઢામાં ચાંદુ લાગે, લાલાશ લાગે, કોઈ જગ્યાએથી બ્લડ આવતું હોય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. એવી જ રીતે પ્રોસ્ટેટ કેન્સર માટે 55 વર્ષ પછી દર વર્ષે સીરમ PSA નામનો બ્લડ ટેસ્ટ છે કે જેનાથી આપણે પ્રોસ્ટેટ કેન્સરનું જલ્દીથી ખબર પડે છે, તો એ 55 વર્ષ પછી દરરોજ દર વર્ષે કરાવવો જોઈએ. થેન્ક યુ સો મચ નિકુંજભાઈ અને નિલેશભાઈ દિવ્યાંગ ન્યૂઝ સાથે વાત કરવા માટે. ધન્યવાદ દર્શક મિત્રો. લાસ્ટમાં અગેન એની એ જ વસ્તુ રિપીટ કરશું કે કેન્સર સામે આપણે ત્યારે જ જીતી શકશું જ્યારે તમે લોકો જાગૃત થશો ત્યારે. એટલે બધાએ જાગૃત થવાની જરૂર છે, કેન્સરથી ડરવાની જરૂર નથી. જો એને આપણે જલ્દીથી જાણશું તો જ એને જીતી શકશું. નમસ્તે.